ભણતા હતા તેમાં આપણે પેજ નંબર 47 છે તે અડધો કર્યો હતો અને બાકીનો હવે આજે પૂર્ણની શરૂઆત કરીએ। तो जो बाळको आपणे कलरवनी स्वाध्याय पोथीमां पाठ त्रीजो अजब जेवी वात छे तेवुं नाम छे पाठनुं। ते पाठ आपणे पेज नंबर 47 उपर पूरता हता। तेमां चित्र उपरथी अहींया मूळाक्षरो लखवाना हता, खुटता अक्षर लखवाना हता, ते आपणे लख्या। त्यार पछी अहींया नीचे आप्यो छे प्रश्न नंबर 18, वांचो अने लखो, ते आपणे पूरवानुं बाकी छे। हवे आजे आपणे ते पूरीशुं। आ शब्द आप्या छे ते वाँचवाना छे अने पछी सारा अक्षरे तेनी सामे जे आ टू लाइन आपी छे तेमां लखवाना छे। तो जो अहींया शुं लखेलुं छे, पहेलो ज शब्द लखेलो छे न म। तो अहींया आपणे जे आ गुलाबी रंगनी बे जे लाइन आपी छे तेमां लखीशुं न म। त्यार पछी लखेलू छे म न। शू लख्यू छे म न। तो अहींया आपणे लखीए म न। त्यार पछी जो अहींया आ बधा बब्बे अक्षरना शब्दो छे, तो सौथी पहेला आपणे ते लखी लईए। आवी रीते आડું આડું આપણે લખતા જઈએ આડી લાઈન। પહેલો શબ્દ છે ન મ, તો અહીંયા આપણે લખ્યું ન મ। त्यार पछी अहींया लखेलू छे ज न, तो अहींया आपणे लखीशुं ज न। त्यार पछी लखेलू छे म ग, तो अहींया आपणे लखीए म ग। तेना पछी अहींया लखेलू छे म न, तो अहींया आपणे लख्युं म न। तेना पछी छे ज म, तो अहींया लखीए ज म। तेना पछी न म न, तो अहींया लखीशुं न म न। त्यार पछी छे ज ग न, ज ग ન। સૌથી પહેલા શબ્દ વાંચવાનો અને પછી જ બાળકો તે ટુ લાઇનમાં લખવાનો અને લખતી વખતે પણ વાંચવાનો। ત્યાર પછીનો શબ્દ છે જ મ ન। શું લખેલું છે જ મ ન, તો અહીંયા આપણે લખીએ જ મ ન। त्यार पछीनो शब्द छे म ग न, तो अहींया आपणे लखीए म ग न। त्यार पछी छे तो गने कानो गा ज। जो आ बधा शब्दो छे ते कानो मात्र वगरना सादा शब्दो हता, हवे आ शब्द गने कानो गा ज, तो अहींया आपणे लखीए गने कानो गा। एटले खाली गा एम ज बोलवानुं, गा ज। त्यार पछी लखेलू छे गने कानो गा म, तो अहींया आपणे लखीए गा म। त्यार पछी लखेलू छे नने कानो ना ग, नने कानो ना ग। त्यार पछी लखेलू छे मने कानो मा ग, तो अहींया आपणे लखीए मने कानो मा ग। त्यार पछी छे नने कानो ना म, तो अहींया आपणे लखीशुं नने कानो ना म। त्यार पछी छे जने कानो जा न, जने कानो जा न। त्यार पछी लखेलो छे म ग न झ म। वाक्य आप्यु छे आपणने के मगन जम, जो
वाक्य पूरु थई गयु एटले अहींया पूर्ण विराम कर्यु। तो तमारे पण बाळको वाक्य लखीने वाक्य पूरु थाय एटले पूर्ण विराम करवानो भूलवानो नहीं। अहींया आपणे लखीए मगन ज म पूर्ण विराम। त्यार पछी छे जगन जाग। तो अहींया आपणे लखीए ज ग न जा ग पूर्ण विराम। जगन जाग, मगन जम। तो जुओ बाळको अहींया आपणे पेज नंबर 47 ऊपर प्रश्न नंबर 18 आप्यो हतो के वाँचो अने लखो। ते आपणे शब्दों बधा वाँचिया अने लख्या। हवे आपणे पेज नंबर 48 जोईए। तो जुओ बाळको पेज नंबर 48 ऊपर अहींया कीधुं छे प्रवृत्तिओ। नीचेना वाक्य वाँचो अने लीटी दोरेला शब्दोने बॉक्समां लखो। नमूनो आप्यो छे। અહીંયા શું કરવાનું છે? આ નીચેના વાક્યો વાંચવાના છે અને તે વાક્યમાં જે શબ્દ નીચે લીટી કરી હોય આવી રીતે તે લીટી કરેલો શબ્દ અહીંયા બોક્સમાં લખવાનો છે। તો જુઓ અહીંયા આપણે પહેલું વાક્ય વાંચીએ કે ગને કાનો ગામ, એટલે આપણે ખાલી વાંચવાનું ગા, ગામનું નામ રામપુર છે। શું છે? ગામનું નામ રામપુર છે। તો આ આખા વાક્યમાં કયા શબ્દ નીચે લીટી કરેલી છે? તો કે નામ શબ્દ નીચે। તો જે અહીંયા લીટી કરેલી છે, નામ શબ્દ નીચે લીટી કરેલી છે, તો તે લીટી કરેલો શબ્દ અહીંયા બોક્સમાં લખવાનો। તો જુઓ અહીંયા બોક્સમાં લખેલું છે નામ। ત્યાર પછી બીજું વાક્ય વાંચીએ મીના મને દીર્ઘઈ મી અને નને કાનો ના, એટલે મીના શાંતિથી જમ, મીના શાંતિથી જમ। તો આ આખા વાક્યમાં કયા શબ્દ નીચે લીટી કરેલી છે? જુઓ ગુલાબી રંગની આ બધા વાક્યોમાં લીટી કરેલી છે, તો આ બીજું વાક્ય છે તેમાં જમ શબ્દ છે તેની નીચે લીટી કરી છે, તો તે શબ્દ અહીંયા બોક્સમાં લખીશું। તો જુઓ અહીંયા લખેલું છે જમ, તો અહીંયા આપણે લખીશું જ મ। ત્યાર પછીનું ત્રીજું વાક્ય છે કાજલ જગ આપ। શું કીધું છે? કાજલ જગ આપ। તો આ આખા વાક્યમાં જગ શબ્દ નીચે લીટી દોરેલી છે। કયા શબ્દ નીચે? તો કે જગ શબ્દ નીચે લીટી દોરેલી હોવાથી તે શબ્દ અહીંયા આપણે બોક્સમાં લખીએ। તો અહીંયા લખીશું આપણે જ ગ। ત્યાર પછી છે કે વડીલોને માન આપવું। શું કીધું છે? વડીલોને માન આપવું। વડીલો એટલે કે તમારા ઘરમાં તમારાથી જે મોટા હોય, મમ્મી પપ્પા ભાઈ બહેન દાદા દાદી કાકા કાકી, મોટા મમ્મી પપ્પા હોય તમારા, તે બધાને માન આપવું। માન ભર્યા શબ્દોથી તેમને બોલાવવા જોઈએ, આદર પ્રણામ કરવા જોઈએ, તે જ આપણો સંસ્કાર છે। તો અહીંયા આપણને કીધું છે કે વડીલોને માન આપવું। તો આ આખા વાક્યમાં માન શબ્દ નીચે લીટી કરેલી છે, તો તે માન શબ્દ અહીંયા બોક્સમાં લખીએ। મને કાનો માન ન। ત્યાર પછી પાંચમું વાક્ય છે મનન ગીતનું ગાન કર। મનન ગીતનું ગાન કર। તો આખા વાક્યમાં ગાન શબ્દ નીચે લીટી કરેલી છે, તો તે ગાન શબ્દ અહીંયા બોક્સમાં આપણે લખીએ ગને કાનો ગા ન। ત્યાર પછી આપણને વાક્ય આપ્યું છે છઠ્ઠું કે નાના મારા હાથ। શું કીધું છે? નાના મારા હાથ। તો આ આખા વાક્યમાં નાના શબ્દ નીચે લીટી દોરેલી છે,
तो ते नाना शब्द छे ते अहीं बॉक्स में लखी आपणे ना ना। त्यार पछी कीधु छे के अवनी वेहली जाग, शुं कीधु छे अवनी वहेली जाग, तो ते जाग शब्द नीचे लीटी करेली होवाथी ते शब्द अहीं बॉक्स में लखी आपणे जा ग। त्यार पछी छे जगन गाम जा, शुं कीधु छे जगन गाम जा। हवे आ गाम शब्द नीचे लीटी करेली होवाथी ते गाम शब्द अहीं आपणे लखीए गने कानो गा म। त्यार पछी अहीं नीचे जुओ, तमने कीधु छे के शब्दो बनावो, नमूनो आप्यो छे, શું કરવાનું છે? પ્રશ્ન બીજો, શબ્દ બનાવો, નમૂનો આપ્યો છે, અહીંયા તમને કોષ્ટક આપ્યું છે, તે કોષ્ટકમાંથી અહીંયા કાઉન્સમાં જે શબ્દ છે તે શબ્દ તમારે અહીંયા બનાવવાના છે, તે શબ્દની ફરતે આવું ચોખ્ખું કરવાનું છે। તો જુઓ અહીંયા પહેલો શબ્દ કયો છે? મગન। તો જુઓ અહીંયા લખેલું છે મગન, મગન શબ્દ અહીંયા શોધ્યો ને તેની આજુબાજુ આવી રીતે ચોરસ ચોખ્ઠું કર્યું, આપણે પણ તેવું જ કરવાનું છે। તો આ શબ્દ ગોતી લીધો એટલે તેની નીચે લીટી કરી દેવાની, જેથી તમને ખબર પડે કે હવે કયો શબ્દ તમારે બાકી રહ્યો। તો ત્યાર પછીનો શબ્દ છે નમન। તો આમાં નમન શબ્દ ક્યાં છે બાળકો? તે આપણે શોધીશું આ આખા કોષ્ટકમાં। સૌથી પહેલા ન શોધવાનો, તો જુઓ અહીંયા પહેલી લાઈન અહીંયા ન છે પણ તેની બાજુમાં ગ છે માટે તે આવશે નહીં, પણ નની બાજુમાં મ હોય પછી મની બાજુમાં ન હોય તેવો જ શબ્દ આપણે જોઈએ છે। તો બીજી લાઈનમાં આપણે જોઈએ તો નની બાજુમાં જ છે તો તે શબ્દ ચાલશે નહીં। ત્યાર પછી ત્રીજી લાઈન, તો જુઓ અહીંયા ન લખેલો, તેની બાજુમાં મ અને તેની બાજુમાં ન, તો જુઓ બાળકો આપણને આ શબ્દ મળી ગયો નમન। તો અહીંયા પણ આપણને કીધું છે નમન ને અહીંયા પણ આપણે શોધ્યો નમન, આ શબ્દ આપણને મળી ગયો એટલે અહીંયા આપણે આવી રીતે ચોખ્ઠું કરવાનું અને અહીંયા કોષ્ટકમાં તે શબ્દ નીચે લીટી કરી દેવાની। ત્યાર પછી લખેલું છે જગન, તો હવે આમાંથી જગન શબ્દ આપણે શોધીશું, તો પહેલેથી જોતા જઈએ કે આમાં જ છે તો કે નહીં। ત્યાર પછી બીજી લાઈનમાં જોઈએ આપણે જ, તો જુઓ અહીંયા જ લખેલો છે તેની બાજુમાં ગ અને ન, તો જગન જગન શબ્દ પણ આપણને મળી ગયો। તો આ જગન શબ્દ નીચે આપણે લીટી કરી દેવાની અને આ જગન શબ્દની આજુબાજુ ચોખ્ઠું કરી દેવાનું। ત્યાર પછી કીધું છે ગગન, તો ગગન શબ્દ ક્યાં છે બાળકો? હવે આપણે તે શોધવાનું, તો જુઓ પહેલી જ લાઈનમાં ગ લખેલો છે તો ગ ન છે, પણ આપણે શું જોઈએ છે ગ ગ ન, તો અહીંયા પણ ગ છે પણ ગની બાજુમાં વ છે માટે તે શબ્દ આવશે નહીં। હવે બીજી લાઈનમાં જોઈએ તો બીજી લાઈનમાં ગની બાજુમાં જ છે માટે એ શબ્દ પણ આપણા કામનો નથી, ત્રીજી લાઈનમાં તો ગ છે જ નહીં। હવે ચોથી લાઈન આપણે જોઈએ તો ચોથી લાઈનમાં જુઓ અહીંયા ગ લખેલો છે તેની બાજુમાં ગ અને તેની બાજુમાં ન, તો જુઓ બાળકો આપણને શબ્દ મળી ગયો, આ જ શબ્દ આપણે જોતો હતો કે ગગન, તો આ ગગન શબ્દ નીચે લીટી કરવાની અને આ ગગન શબ્દની આજુબાજુ ચોખ્ઠું કરવાનું આવી રીતે। ત્યાર પછી લખેલું છે જગ, શું લખેલું છે? જગ, તો હવે આપણે જગ શબ્દ જોઈએ છે, તો જગ શબ્દ શોધવા માટે આપણે સૌથી પહેલા ઉપર જોઈએ તો આમાં નથી, ત્યારબાદ આમાં જુઓ જ છે પણ તેની બાજુમાં ગ અને આપણે એ શબ્દ બનાવી દીધો છે જ ગ ન, અને પછી અહીંયા જ છે તો તેની બાજુમાં કોઈ શબ્દ નથી, ત્યાર પછીની લાઈનમાં તો એમાં પણ નથી, તેના પછીની લાઈનમાં જ છે પણ તેના પછી કોઈ જ શબ્દ નથી, ત્યાર પછીની લાઈનમાં જોઈએ તો જુઓ અહીંયા છેલ્લે લખેલું છે જ અને ગ, આ જગ શબ્દ નીચે લીટી કરવાની અને આ જગ શબ્દમાં આપણે ચોખ્ઠું કરીએ। ત્યાર પછીનો શબ્દ છે મગ, હવે આપણે મગ શબ્દ ગોતવાનો છે, તો મગ શબ્દ આપણે શોધીએ, તો મગ શબ્દ શોધવા માટે આપણે પહેલી લાઈનમાં જોયું તો મગ ન છે માટે તે શબ્દ હવે નહીં ચાલે,
तेना पछी बीजी लाइन में पण म नथी, त्रीजी लाइन में म छे पण ते शब्द बनी गयो छे पण तेनी बाजू में तो न छे एटले ते शब्द पण आपणे चाले नहीं। हवे अहींया लखेलू छे मन पण आपणे मन शब्द नथी जोतो, कयो जोई छे मग। तो हवे आपणे आ लाइन में जोईए तो आमां पण नथी, हवे अहींया जोईए तो जुओ अहींया लखेलू छे मग, तो ए शब्द पण आपणने मळी गयो एटले आ मग शब्द नीचे लीटी करवानी छे अने आ मग शब्द में आपणे आवी रीते चोखठो करीए। तेना पछी शब्द छे मन, तो जो अहींया आपणे मन शब्द जोयो हतो के मन, तो आ शब्द पण आपणने मळी गयो छे माटे आ शब्द चोखठो करी लईए आवी रीते। तो जो बाळको आपणने दरेक शब्द मळी गया, हवे आ बधा शब्द आपणने मळी गया छे ते चेक करी लेवानो। पहेलो शब्द छे मगन, तो अहींया लखेलू छे मगन। त्यार पछी न मन, तो अहींया न मन। तेना पछी जगन, जगन। गगन, तो अहींया छे गगन। त्यार बाद जग, तो अहींया जग। मग, तो अहींया मग शब्द, ने अहींया मन, तो अहींया मन शब्द। तो जो बाळको अहींया आपणने आ बधा ज शब्दो કોષ્ટકમાંથી શોધી લીધા છે, તમારે પણ આવી જ રીતે કોષ્ટકમાંથી શબ્દ શોધતા શીખવાનો છે। ત્યાર પછી હવે આપણે પેજ નંબર 49 જોઈએ। તો જુઓ પેજ નંબર 49 ઉપર કીધું છે કે રમે એની રમત, જે રમતા હોય એની રમત હોય। કિતે કિતે પાની, શિક્ષક પૂછશે કિતે કિતે પાની, વિદ્યાર્થીઓ પગ સુધી પાણી બોલી પગ પર હાથ મૂકશે। આ રીતે શરીરના અંગો વિશે બોલતા જશે અને રમત આગળ વધશે। હવે તમે જ્યારે સ્કૂલે આવતા હશો ત્યારે ટીચર તમને આ ગીત પ્રમાણે રમત રમાડતા હોય, તે ગીત આપણે સૌથી પહેલાં ગાઈએ અને શરીરના અંગો વિશે પણ તમને શીખવાડવામાં આવે છે। કિતે કિતે પાણી, પગ સુધી પાણી, કિતે કિતે પાણી, ઘૂંટણ સુધી પાણી, કિતે કિતે પાણી, કમર સુધી પાણી, કિતે કિતે પાણી, પેટ સુધી પાણી, કિતે કિતે પાણી, ગળા સુધી પાણી, કિતે કિતે પાણી, નાક સુધી પાણી, કિતે કિતે પાણી, આંખ સુધી પાણી, કિતે કિતે પાણી, માથા સુધી પાણી। તો જો આમાં ગીતમાં શું કીધું છે, કિતે કિતે પાણી એટલે કે કેટલું કેટલું પાણી, તો કે પગ સુધી પાણી એટલે તમારે વાંકા વળીને પગ બતાવવાના। ત્યાર પછી કીધું કિતે કિતે પાણી એટલે ઘૂંટણ સુધી પાણી, ઘૂંટણ એટલે કે ગોઠણ એટલે તમારે ગોઠણે હાથ અડાડવાના। ત્યાર પછી કિતે કિતે પાણી, તો કમર સુધી પાણી, તો તમારે કમરે હાથ મૂકવાના। તેના પછી કીધું કિતે કિતે પાણી, તો પેટ સુધી પાણી, તો તમારે પેટ બતાવવાનું। ત્યાર પછી કિતે કિતે પાણી, તો ગળા સુધી પાણી, તો તમારે ગળું બતાવવાનું। કિતે કિતે પાણી, નાક સુધી પાણી, તો તમારે નાક ઉપર હાથ રાખવાનો। કિતે કિતે પાણી ને આંખ સુધી પાણી, તો આંખ સુધી બતાવવાનું પાણી। ત્યાર પછી કીધું કિતે કિતે પાણી, તો માથા સુધી પાણી એટલે કે માથા ઉપર હાથ રાખવાના। આવી રીતે તમારે ગીત ટીચર ગીત ગાય અને તમારે શરીરના અંગો વિશે જાણવાનું છે। અહીંયા જુઓ તમને શરીરના ઘણા બધા અંગો વિશે કહેવામાં આવ્યું છે। ત્યાર પછીનું ગીત છે ગાય એનું ગીત। શું કીધું છે, ગાય એનું ગીત। વિદ્યાર્થીઓ સ્વચ્છતાની વાત સમજે તે માટે શિક્ષકે વર્ગખંડમાં જુદા જુદા કાવ્યો ગૌડાવ્યા, જેમ કે હવે સ્વચ્છતા રાખવી ખૂબ જ જરૂરી છે બાળકો। તમારે ગમે ત્યાં કચરો ફેંકવો નહીં, ગમે તે જગ્યાએ થૂંકવાનું નહીં કે છીંક ખાવાની નહીં, આ બધી બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ। જો તમે સ્વચ્છતા નહીં રાખો તો તમે જ બીમાર પડશો, એટલે સ્વચ્છતા રાખવી જરૂરી છે। સ્વચ્છતા ન હોય તો માખી મચ્છરનો ફેલાવો થાય, તેને લીધે રોગચાળો ફાટે અને આપણે બીમાર પડીએ, જીવલેણ બીમારી પણ થઈ શકે છે। ગંદકીને લીધે જીવલેણ બીમારી પણ આપણને થઈ શકે છે, એટલે બને ત્યાં સુધી
कचरो हमेशा कचरा पेटी में ज नाखवो, खुली जगह में क्या कचरो नाखवानो नहीं, गम्मे ते दीवाल उपर के गम्मे त्या रस्ता उपर थूकवानो नहीं, छीक नहीं खावानी, छीक खाती वखते पण ना काढे रूमाल राखवो जरूरी छे। हवे तेना विशे पण आपणे अहींया गीत आप्युं छे, हवे ते गीत गाईए। ચોખ્ખો મારો ઓટલો, ચોખ્ખો ઘરનો ચોક, ચોખ્ખા કપડાં જોઈને ચોખ્ખું કહે સૌ લોક, ચોખ્ખો મારો ઓટલો, ચોખ્ખો ઘરનો ચોક, ચોખ્ખું મારું નાક, ચોખ્ખા મારા કાન, ચોખ્ખું મારું તન અને ચોખ્ખું મારું મન, ચોખ્ખો મારો ઓટલો, ચોખ્ખો ઘરનો ચોક, ચોખ્ખું મારું મુખડું, ચોખ્ખા મારા હાથ, ચોખ્ખા મારા દિલમાં રહે જગતના નાથ, ચોખ્ખો મારો ઓટલો, ચોખ્ખો ઘરનો ચોક। તો જુઓ અહીંયા તમને કીધું છે કે ચોખ્ખો મારો ઓટલો છે ને મારા ઘરનો ચોક પણ ચોખ્ખો છે, મારા કપડાં પણ ચોખ્ખા છે અને ચોખ્ખું સૌ લોક કહે છે। તો શું કીધું છે, ચોખ્ખું ઘરમાં સ્વચ્છતા રાખો તેવી જ રીતે તમે જે જગ્યાએ રહો છો તે સોસાયટીમાં, શેરીમાં, તે શહેરમાં, બધી જ જગ્યાએ સ્વચ્છતા રાખવી જરૂરી છે। જો તમે જ સ્વચ્છતા રાખશો તો તમારો મિત્ર, તમારા ભાઈ બહેન તે પણ રાખશે, અને તે રાખશે એટલે તેનું જોઈને બીજા લોકો પણ સ્વચ્છતા રાખશે। જે જગ્યા ગંદી હોય તે જગ્યા ઉપર તમને જવું ગમે છે? તો કે નહીં, તે જગ્યા ઉપર જવું ગમતું નથી, ત્યાં બેસવું ગમતું નથી। હવે તમારું જ ઘર છે, તમારા ઘરમાં તમે ગમે ત્યાં ગમે તે વસ્તુ નાખી દો, કચરો ફેંકી દો, તો તે તમને ગમે છે? તો કે નહીં, તે ગમતું નથી। તો તમને તમારું ઘર ગંદુ ગમતું નથી તો તમે સોસાયટી, તમારું શહેર, આ બધું શું કામ ગંદુ કરવું? તો કે નહીં, કોઈ પણ જગ્યા ગંદી કરવાની નહીં, બને ત્યાં સુધી દરેક જગ્યા સ્વચ્છ રાખવાની, કચરો દેખાય તો તરત કચરા પેટીમાં નાખી દેવો। આવી જ રીતે બાળકો, જો તમે ચોખ્ખા થશો, તમે તમારા કપડાં ચોખ્ખા હશે, તમારું ઘર ચોખ્ખું હશે, તો તમે તમારી સોસાયટી, તમે જે જગ્યાએ રહો છો તે શહેર, આ બધું જ તમે ચોખ્ખું રાખી શકશો। તો સૌથી પહેલાં આપણાથી શરૂઆત કરવાની, ચોખ્ખા રહેવાની, સ્વચ્છતા રાખવાની। તો જુઓ બાળકો, હવે આપણે સ્વાધ્યાય પોથીમાં આજે જેટલું પૂર્યું છે તેટલું તમારે કમ્પ્લીટ કરવાનું। નમસ્તે વિદ્યાર્થી મિત્રો।